नगर प्राथमिक शिक्षण समिति अमदावाद धोरण 5 तारीख 12/1/4 विषय विज्ञान। સજીવનો બીજો ગુણધર્મ છે પ્રચલન, હલનચલન। હલનચલન એટલે કે પ્રચલન, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની ક્રિયાને પ્રચલન કહે છે। સજીવો જાતે હરીફરી શકે છે, દોડી શકે છે, જ્યારે નિર્જીવો જાતે હલનચલન કરી શકતા નથી। તમે જોયું ને, તમે વિમાનને સજીવ કહેતા હતા, પણ વિમાન ઉડે છે ખરું, પણ એ જાતે ઉડતું નથી, તેને માણસ ઉડાડે છે, માટે તેને નિર્જીવ કહીશું। જ્યારે માણસ, ઘોડો, ચકલી એ પોતાની જાતે હલનચલન કરે છે, તેથી તેને આપણે સજીવ કહીશું। સમજ્યા ને સજીવનું ગુણધર્મ? હવે તમને ખ્યાલ આવ્યો ને કે હલનચલન જાતે કરે તેને સજીવ કહેવાય। દરિયામાં, નદીમાં માછલી તરે છે, તે જાતે તરે છે, તેથી તે પણ સજીવ છે। જુઓ આ ચિત્રમાં તમને ટેબલ દેખાય છે, ઘર દેખાય છે, તે શું છે ખબર છે? તે નિર્જીવ છે। તેને કેમ નિર્જીવ કહીશું? કારણ કે ટેબલ પોતાની જાતે હલનચલન કરતું નથી, ઘર પોતાની જાતે હલી શકતું નથી, ટેબલને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે બીજા કોઈની જરૂર પડે છે, આપણે હલાવીએ ત્યારે તે હલે છે, માટે તે નિર્જીવ છે। ઘર પણ પોતાની જાતે હલનચલન કરતું નથી, તેથી તે પણ નિર્જીવ છે। ચલો હવે આવી નિર્જીવ વસ્તુ તમારી પાસે કઈ છે તે તમે જુઓ અને બોલો। સજીવને જીવવા માટે જેમ ખોરાકની જરૂર છે, તેમ શ્વસનની પણ જરૂર છે। દરેક સજીવો જીવવા માટે શ્વસન ક્રિયા કરે છે। આપણે શ્વાસમાં ઓક્સિજન વાયુ લઈએ છીએ અને ઉચ્છવાસ મારફતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણીની વરાળ બહાર કાઢીએ છીએ। વનસ્પતિ પણ સજીવ છે, તે પણ શ્વસન ક્રિયા કરે છે। આ ચિત્ર જુઓ, તેમાં તમને આ પોપટ શ્વાસ લેતો દેખાય છે ને, એમ તમારા શરીરમાં પણ તમે શ્વાસ લો છો। તમારા હૃદય પર હાથ રાખો, તમને તમારું હૃદય ધબકતું લાગશે, એટલે આપણે પણ શ્વાસ લઈએ છીએ। નાક આગળ આંગળી રાખશો તો તમને ખબર પડશે કે આપણો શ્વાસ બહાર નીકળે છે અને આપણે શ્વાસ લઈએ છીએ। તો આ ઉપરથી આપણે જાણીએ કે ભાઈ શ્વસન એ ખૂબ જરૂરી છે। ચલો વધારે સજીવનો બીજો ગુણધર્મ છે પ્રચલન, હલનચલન। હલનચલન એટલે કે પ્રચલન, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાની ક્રિયાને પ્રચલન કહે છે। સજીવો જાતે હરીફરી શકે છે, દોડી શકે છે, જ્યારે નિર્જીવો જાતે હલનચલન કરી શકતા નથી। તમે જોયું ને, તમે વિમાનને સજીવ કહેતા હતા, પણ વિમાન ઉડે છે ખરું, પણ એ જાતે ઉડતું નથી, તેને માણસ ઉડાડે છે, માટે તેને નિર્જીવ કહીશું। જ્યારે માણસ, ઘોડો, ચકલી એ પોતાની જાતે હલનચલન કરે છે, તેથી તેને આપણે સજીવ કહીશું। સમજ્યા ને સજીવનું ગુણધર્મ? હવે તમને ખ્યાલ આવ્યો ને કે હલનચલન જાતે કરે તેને સજીવ કહેવાય। દરિયામાં, નદીમાં માછલી તરે છે, તે જાતે તરે છે, તેથી તે પણ સજીવ છે। જુઓ આ ચિત્રમાં તમને ટેબલ દેખાય છે, ઘર દેખાય છે। સજીવનું એક લક્ષણ છે પ્રજનન।
દરેક સજીવ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે એને પ્રજનન કહે છે ગાય વાછરડીને જન્મ આપે અને તે મોટી થાય એટલે ગાય કહેવાય તેવી રીતે ચકલી પણ તેના બચ્ચાને ઈંડામાંથી જન્મ આપે છે વનસ્પતિમાંથી બીજ બને અને તે બીજ આપણે જમીનમાં રોપીએ એટલે તેમાંથી તેના જેવી જ બીજી વનસ્પતિ ઉગી નીકળે છે આમ દરેક સજીવ તેના જેવો જ બીજા સજીવને જન્મ આપે છે તેને આપણે પ્રજનન કહીએ છીએ તમને આ ચિત્રમાં દેખાય છે ને ઈંડામાંથી બચ્ચું નીકળે છે તેવી રીતે ગાય છે તેની જો નાની વાછરડી દેખાય છે ને એમ દરેક સજીવ તેના જેવા જ બીજા સજીવને જન્મ આપે છે તમારા ઘરે ચંપલ ટેબલ એવું હશે શું તે એવું બીજું બની શકે છે ના તે નવો બનાવવું પડે છે એક ટેબલમાંથી બીજું ટેબલ થતું નથી તો તે નિર્જીવ છે એટલે જો આ સ્વાધ્યાય નીચેના જૂથમાંથી સજીવ નિર્જીવ તમારે અલગ તારવવાના પહેલું એમાં તમને જૂથ આપેલા છે એ જૂથની અંદર કોઈ સજીવ છે તો કોઈ નિર્જીવ છે એટલે એમાંથી એક તમારે જે સજીવ હોય એ જુદું કાઢવાનું પહેલું જો તુવેરની દાળ સડેલા ઘઉં મગ ગ્લાસ બીજાની અંદર છે ચકડોળ પૈડું નાળિયેર ઈંટ ત્રીજું લોલક ચકલી ગરોળી ગાય ચોથું મમરા ચણા દાળિયા રેવડી કાઢો નોટ ચલો જો અને આ નોટની અંદર આ બધું લેસન તમે ઉતારી લો અને ઘેરથી કાલે બધાએ કરીને લઈને આવવાનું જે નહીં કરીને લેસન લાવે એને બીજી વખત પણ કરવાનું છે એટલે કરવું પડશે